નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાના છીએ કેપ્સિકમ કાંદાનું શાક। તો એના માટે કેપ્સિકમના મેં અહીંયા ટુકડા કરી લીધા છે। કાંદાને પણ આવી રીતના એક એક પળ જુદું કરીને કટ કરી લીધું છે। તો હવે આપણે બનાવવાની શરૂઆત કરશું। સૌપ્રથમ ગેસ ઓન કરશું। તેલ નાખશું પહેલાં। ત્યારબાદ તેલ ગરમ થઈ ગયું છે। હવે સૌપ્રથમ આપણે કાજુને ફ્રાય કરી લેવાના છે। સેજ એવો બદામી રંગ થઈ જાય એટલે એવા કાજુને ફ્રાય કરવાના છે। તો એવો કલર ચેન્જ થઈ ગયો છે। હવે આપણે મરચાં, કેપ્સિકમ મરચું અને કાંદો ઉમેરી દેશું। કેપ્સિકમ કાંદાને વધારે નથી ચડવા દેવાના, કાચા પાકા ચડવા દેવાના છે। બે થી 3 મિનિટ જ આપણે પાકવા દેવાના છે કેપ્સિકમ કાંદાને। તો કેપ્સિકમ કાંદા અધકચરા ચડી ગયા છે, વધારે નથી ચડવા દેવાના, આખા ભાગા જ રહેવા દેવાના છે। હવે આપણે આને રાખશું સાઈડ પર। હવે આપણે વઘાર કરશું। તેલ ઉમેરશું સૌપ્રથમ। તેલને ગરમ થવા દેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે। સૌપ્રથમ આપણે આખું જીરું નાખશું। ત્યારબાદ હિંગ નાખવાની છે। ત્યારબાદ હળદર પાવડર, આદુ અને લસણની પેસ્ટ મેં કરી લીધી છે એ નાખશું। ત્યારબાદ કાંદાને મેં મિક્સરમાં પીસી લીધા છે એ નાખવાના છે। સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે। ત્યારબાદ ટમેટાને મેં પણ મિક્સરમાં પીસી લીધા છે એ નાખશું। હવે જ્યાં સુધી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે ઢાંકીને ચડવા દેવાનું છે। 10 થી 15 મિનિટ આપણે ચડવા દેવાનું છે। તો 10 થી 15 મિનિટ થઈ ગઈ છે। આપણે હવે ચેક કરી લેવાનું છે। સરસ તેલ છૂટું પડી ગયું છે। કાંદા ટમેટા એકદમ ચડી ગયા છે। હવે આપણે આમાં નાખવાનું છે પાણી।
2 મિનિટ ઉકળવા દેવાનું છે પાણી. હવે આપણે મસાલા નાખશું. લાલ મરચું પાવડર નાખશું, ધાણા જીરું પાવડર નાખશું, બરાબર મિક્સ કરશું. હવે આપણે આમાં 1 ચમચી જેટલું દહીં નાખવાનું છે. દહીંનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બરાબર મિક્સ કરશું. ખાંડ નાખશું આપણે 1/2 ચમચી જેટલી. સરસ દહીં અને ખાંડ ખાટો મીઠો ટેસ્ટ આવે છે એટલે. હવે આપણે જે કાંદા કેપ્સિકમને એ નાખવાના છે. બરાબર મિક્સ કરવાનું છે. બે મિનિટ ચડવા દેશું આપણે. બે મિનિટ આપણે ઢાંકીને ચડવા દેશું. ચેક કરી લઈએ આપણે. તો સરસ બધું ચડી ગયું છે. હવે આપણે આમાં કિચન કિંગ મસાલો નાખશું. ત્યારબાદ આપણે ક્રીમ નાખવાની છે. ક્રીમ ન હોય તો પણ ચાલે, આપણે દૂધની મલાઈ પણ નાખી શકીએ છીએ. તો સરસ તૈયાર થઈ ગયું છે આપણે શાક, જે પંજાબી શાકને પણ ભૂલાવી દે એવું કેપ્સિકમ કાંદાનું શાક. જો મારી આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.